ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં અમે અભ્યાસ કરીએ છીએ ને એમાં અમારા ફિફ્થ સેમમાં પ્રોજેક્ટ નામનો એક સબ્જેક્ટ આવે છે એમાં અમે આ પ્રોજેક્ટ રાખ્યો છે. પ્રોજેક્ટનું ટાઇટલ છે ઓટોમેટિક માઇક્રો કંટ્રોલર બેઝ ઓબ્જેક્ટ કન્ટ્રોલ વિથ કન્વેયર બેઝ. અને મારું નામ પટેલ નચિકેતભાઈ ભૂપતભાઈ છે. મારો એનરોલમેન્ટ નંબર 2050 30 છે. મારું નામ મારો એનરોલમેન્ટ નંબર 2050 મારું નામ ડોંગર હિમાંશુ સોલંકીભાઈ છે. એનરોલમેન્ટ નંબર 17 આ મારા પ્રોજેક્ટ 5 સેમનો રિપોર્ટ છે. પ્રોજેક્ટનું નામ છે ઓટોમેટિક માઇક્રો કંટ્રોલર બેઝ ઓબ્જેક્ટ કાઉન્ટર વિથ કન્વેયર બેલ્ટ. આ એનું ટાઇટલ પેજ છે. પછી સર્ટિફિકેટ છે. સર્ટિફિકેટમાં બધાના નામ છે. પછી એનરોલમેન્ટ નંબર છે અને કોન્ટેક્ટ નંબર છે. અને અમારા ઇન્ટરનલ ગાઈડ છે ડૉક્ટર સુંદરમ બી પાંડ્યા. પછી આ એકનોલેજમેન્ટ છે. એકનોલેજમેન્ટનો મતલબ એમ થાય છે કે અમે અમારા કોલેજના અને બીજા ફેકલ્ટી મેમ્બરનો અમારા ગાઈડનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને પ્રિન્સિપાલ મેડમનો પણ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. આ એબ્સ્ટ્રેક્ટ છે. એબ્સ્ટ્રેક્ટનો મતલબ પ્રોજેક્ટ આપણો શું કહેવા માંગે છે, એનું જે મેન જે કામ છે તેનું કામ શું છે એનો મતલબ એ થોડા શબ્દોમાં લખેલું છે. તો કે એમાં પ્રોજેક્ટનું કામ એમ છે કે જે ઓબ્જેક્ટ પસાર થશે તેને કાઉન્ટ કરવાનું છે. એ આઈઆર સેન્સરથી સેન્સ કરશે અને જે કાઉન્ટ થશે તે એલસીડી પર ડિસ્પ્લે થશે કે કેટલા કાઉન્ટ થયા. આ ટેબલ ઓફ કન્ટેન્ટ છે. એમાં જે બધા જે ચેપ્ટર વાઇઝ જે બધા છે તેનું ઇન્ડેક્સ છે અને એના પેજ નંબર છે. પછી આ લિસ્ટ ઓફ ફિગર છે એ કે અમે આની અંદર કઈ કઈ કેટલી ફિગર યુઝ કરે છે, કયા પેજ નંબર છે એનું લિસ્ટ ઓફ ફિગર છે. આ લિસ્ટ ઓફ ટેબલ છે કે અમે આ ફાઇલમાં કેટલા ટેબલ યુઝ કરેલા છે તે છે. પછી આવે છે કે ઇન્ટ્રોડક્શન. ઇન્ટ્રોડક્શન એટલે કે આપણા પ્રોજેક્ટનું આપણે આની અંદર ઇન્ટ્રોડક્શન આપ્યું છે. એ માઇક્રો કંટ્રોલર દ્વારા અને આઈઆર સેન્સર દ્વારા જે ઓબ્જેક્ટ છે તે આપણે ઓબ્જેક્ટ જે છે તે સેન્સ કરે છે. કન્વેયર બેલ્ટ દ્વારા ઓબ્જેક્ટ પસાર થશે અને ઓબ્જેક્ટ પસાર થશે એટલે જે આઈઆર સેન્સર દ્વારા કાઉન્ટ થશે. પછી ડેફિનેશન છે. ડેફિનેશનમાં પણ એમ લખે છે કે મેન્યુઅલ લેબલ દ્વારા જે કંપનીમાં કાઉન્ટ થાય છે તેમાં એરર આવી શકે. પણ આપણે આ જે આઈઆર સેન્સર અને માઇક્રો કંટ્રોલર દ્વારા આઈઆર સેન્સર જે યુઝ કર્યું છે અને એલસીડી વાપરી છે તેના દ્વારા એમ એક્યુરેટ મતલબ કે કાઉન્ટ થઈ શકે છે. ઓટોમેશન એન્ડ કન્વેયર બેલ્ટ. ઓટોમેશન એટલે ઓટોમેશન અને કન્વેયર બેલ્ટ વિશે આને લખેલું છે. ઓટોમેશન એટલે કે કંપનીમાં ઓટોમેશનનો આપણે ઉદાહરણ કોઈ મોટર લઈએ, મોટર અને પંપ. તો મોટર એ પંપ પાણી ભરાઈ ગઈ તો પછી પંપ એ મોટર અને પંપ ઓટોમેટિક બંધ થઈ જાય છે. તો કે આનાથી આપણે શું થાય છે કે એનર્જીનો બચત થાય છે અને એના પર બહુ ધ્યાન આપવાનું રહેતું નથી અને એ કમ્પ્લીટ એમ થાય છે. મતલબ કે જનરલી જે બેલ્ટ વપરાય છે તે રબરના હોય છે, પણ ત્યાં આગળ એ કંપનીમાં એમ હોય છે કે જેવું જેવું મટીરિયલ હોય છે એ ટાઈપના બેલ્ટ વપરાય છે અને તે ટાઈપના એની અંદર જેટલા લેયર્સ હોય, દાખલા તરીકે 2 લેયર્સ 3 લેયર્સ એવી રીતે અંદર એના લેયર્સ હોય છે. ને આ નીચે છે કે એક્ઝિસ્ટિંગ વર્સિસ પ્રપોઝ સિસ્ટમ. એક્ઝિસ્ટિંગ વર્સિસ પ્રપોઝ સિસ્ટમ એટલે એ જૂની સિસ્ટમની સામે અમે જે પ્રપોઝ સિસ્ટમ આપી છે તે. એટલે કે જૂની સિસ્ટમ આપણે બહુ જૂની સિસ્ટમ વિશે વાત કરીએ, મેન્યુઅલી કાઉન્ટ કરે તો કેવું કે એની અંદર એરર આવી શકે અને એમ એક્યુરેસી એમ રહેતી નથી. અને પછી આપણે એનાથી થોડીક આગળની સિસ્ટમની વાત કરીએ તો કે પહેલાં માઇક્રો કંટ્રોલરનો યુઝિંગ કરીને ફોટો ડાયોડ અને લેઝર દ્વારા આપણે ઓબ્જેક્ટનું કાઉન્ટિંગ થતું હતું. અને આની અંદર પ્રપોઝ સિસ્ટમ અમે એવી આપી છે કે આપણે જે પ્રોજેક્ટમાં આઈઆર સેન્સર વાપર્યા છે એ આઈઆર સેન્સર એ પ્રપોઝ સિસ્ટમ છે. આ ઓબ્જેક્ટ જે છે કે પહેલું છે કે સેવ ધ એનર્જી. તો કે એ એનર્જીનો સેવ કરે છે. કન્ટિન્યુઅસ ઓબ્જેક્ટનું એમ કાઉન્ટિંગ કરી શકે છે. એલસીડી ડિસ્પ્લે અને બેસ્ટ વિઝ્યુઅલ અને એમ ચેતવણી આપે કેવું એમ અને કન્ટિન્યુઅસ આપણે એને મોનિટરિંગ કરી શકે છે. રિલાયેબલ છે એટલે કે વિશ્વસનીય છે અને ઇન્ડસ્ટ્રીયલને તેની જરૂરિયાત છે. કોઈ એલિમિનેટ મેન્યુઅલ એરર એટલે કે જે મેન્યુઅલ એરરને આપણે દૂર કરે છે. ટુ કાઉન્ટ એક્યુરેટ એમ કાઉન્ટ કરે છે. વી કેન સેટ કાઉન્ટર વેલ્યુ એટલે કે આપણે જે કઈ વેલ્યુ આપણે સેટ કરીએ, દાખલા તરીકે 50 વેલ્યુ સેટ કરી છે તો 50 ઓબ્જેક્ટ કાઉન્ટ થશે તો પછી તે એલાર્મ હશે અથવા તો બંધ થશે.
આ લિટરેચર સર્વે છે. આ લિટરેચર સર્વેમાં એમ આપે છે કે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે, લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે, તેમાં આપણે આયા સેન્સરનો બનાવે. આયા સેન્સરનો જે પ્રોડક્ટનું જ્યાં કામની જરૂરી હોય ત્યાં આગળ સેન્સરનો યુઝ કરે છે. ચેપ્ટર 3 છે કમ્પોનન્ટ. તેમાં જે અમે પ્રોજેક્ટમાં જે કમ્પોનન્ટ વાપરા છે એનું આ ટેબલ છે અને ટેબલમાં કમ્પોનન્ટના નામ લખેલા છે, એની સામે તેના ઉપયોગ લખેલા છે અને રેટિંગ લખેલા છે. તો પહેલું કમ્પોનન્ટ છે માઇક્રો કંટ્રોલર PIC16F777. તેનો ઉપયોગ આપણે એટલા માટે કરવો છે કે તે જે પ્રોજેક્ટની ટોટલ એક્ટિવિટી અને કંટ્રોલ છે તેના માટે કરેલો અને તેનું રેટિંગ છે 5 વોલ્ટ પર ઓપરેટ થાય છે. અને બીજું છે ડાયોડ OWO7. તેનો ઉપયોગ એટલા માટે કરેલો છે કે જે AC સિગ્નલ છે તેને DCમાં કન્વર્ટ કરવાનો. ત્રીજો છે કેપેસિટીનો ઉપયોગ એટલા માટે કરેલો છે કે જે ફિલ્ટર સર્કિટ માટે કરેલો છે અને તેના રેટિંગ 470 માઇક્રોફેરાડ અને 100 માઇક્રોફેરાડ. ચોથું છે વોલ્ટેજ IC785. એનો ઉપયોગ એટલા માટે કરેલો છે કે જે 12 વોલ્ટ DC છે અને 5 વોલ્ટ DC રેગ્યુલેટ કરીને રિલે છે. રિલેનો ઉપયોગ આપણે એટલા માટે કરેલો છે કે સ્વિચિંગ પર્પઝ માટે કરેલો છે. પ્રાઇમરીમાં 230 વોલ્ટ આપીશું, જેને 12 વોલ્ટ એસીમાં કન્વર્ટ કરશે અને તેના રેટિંગ છે 12 અને 500 મિલીએમ્પિયર. આઠમું છે LCD લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. એનો ઉપયોગ ડિસ્પ્લે માટે કરેલો છે. જે કાઉન્ટ થશે તે LCD પર ડિસ્પ્લે થશે અને તે 5 વોલ્ટ પર ઓપરેટ થાય છે. ટેક્ટ સ્વિચ છે તેનો ઉપયોગ આપણે એન્ટરિંગ ડેટા માટે કરેલો છે. બઝર છે એ બઝર છે સાઉન્ડ ઇન્ડિકેશન માટે. એટલે કે સાઉન્ડ ઇન્ડિકેશન માટે એટલે એવું કે જે ઓબ્જેક્ટ પસાર થશે એક કાઉન્ટ થશે એટલે બઝર અવાજ કરશે. ઓબ્જેક્ટ સેન્સર એ ઓબ્જેક્ટને સેન્સ કરવા માટે છે. એ આયર સેન્સર છે. આયર સેન્સર એટલે ઇન્ફ્રારેડ સેન્સર. જે ઓબ્જેક્ટ પસાર થશે તેને કાઉન્ટ કરશે. કન્વેયર છે. કન્વેયર પરથી ઓબ્જેક્ટ પસાર થશે. ડીસી મોટર છે. ડીસી મોટર એ 12 વોલ્ટ ડીસી પર ઓપરેટ થાય છે. તેનો ઉપયોગ એમ છે કે તે કન્વેયરને ડ્રાય કરવા માટે વપરાય છે. અને આ જે કમ્પોનન્ટ છે તે કમ્પોનન્ટ ટોટલ વાપરા છે એનું અમે ડિટેલમાં નીચે આપેલું છે તે જોઈએ. તો કે પહેલું છે માઇક્રો કંટ્રોલર PIC16F777. PIC16F777 નો પિન ડાયાગ્રામ છે. PIC નું ફૂલ ફોર્મ એમ છે કે પેરિફેરલ ઇન્ટરફેસ કંટ્રોલર અને F નો મીનિંગ એમ છે કે ફ્લેશ પ્રોગ્રામ યુઝિંગ ફ્લેશ મેમરી. ટોટલ 40 પિન છે અને ટોટલ 5 પોર્ટ છે. ABCDE 2 થી 7 સુધીના A પોર્ટ છે ને 33 થી 40 સુધીનો B પોર્ટ છે. C છે તે 23 થી 26 અને 15 થી 18 એ C પોર્ટ છે. D છે તે 19 થી 22 સુધીનું D પોર્ટ છે અને E છે તે 8 થી 10 એ 2 પિન E પોર્ટ છે. અને ટોટલ 8 ADC પિન છે તે 2 થી 10 સુધીની છે. અને આની અંદર એમ છે કે એની ડિવાઇસ અને સેન્સર ADC કન્વર્ઝેશન રિક્વાયર્ડ માટે કનેક્ટ કરી શકાય છે. ટોટલ 24 ડિજિટલ પિન છે. 25 અને 26 એમ છે કે TX ટ્રાન્સમીટર અને 26માં RX રિસીવર. આ પિનનો ઉપયોગ કરીને UART મોડ્યુલ ડિવાઇસ પ્રોટોકોલથી કનેક્ટ કરી શકીએ છીએ. 18 નંબરની પિન એમ છે કે એ ક્લોક લાઇન છે અને 23 છે એ ડેટા લાઇન છે. અને અમે ટોટલ 3 PIC16F777માં આની અંદર 3 ટાઈમર છે. T0 એ 8 બીટનું છે, T1 એ 16 બીટનું છે અને T2 એ 8 બીટનું છે. ને પિન નંબર 33 છે એ એક્સટર્નલ ઇન્ટરપ્ટ માટેની પિન છે. PWM નું ફૂલ ફોર્મ એમ છે કે પલ્સ વિથ મોડ્યુલેશન. આમાં 2 પિન છે પલ્સ વિથ મોડ્યુલેશન. PW1 એ 18 છે અને PW2 એ 17 નંબરની પિન છે. PIC16F777 is one of the most advanced microcontroller from a microchip. આ માઇક્રોકન્ટ્રોલર છે તેનો વાઇડલી ઉપયોગ થાય છે કે એક્સપેરિમેન્ટલ અને મોડર્ન એપ્લિકેશનમાં એનો ઉપયોગ થાય છે. કેમ? કારણ કે તેની પ્રાઇસ લો છે અને તે અલગ રેન્જ અને એપ્લિકેશનમાં મળે છે અને તેની ક્વોલિટી હાઈ છે અને એન્ડ ઓફ અવેલેબિલિટી કે મળી રહે છે સારી રીતે. અને તે આઈડિયલ એપ્લિકેશન સચ એઝ મશીન કંટ્રોલ એપ્લિકેશન. મશીનના કંટ્રોલ એપ્લિકેશન માટે
ઉપયોગમાં આવે છે અને ડિવાઇસની મેઝરમેન્ટ કરવા માટે અને સ્ટડી પર્પઝ માટે. અને એના બધા ફીચર્સ છે તે આ નીચે આલેલા છે. તો આપણે ફીચર્સ વિશે વાત કરીએ અગર એનું હાઈ પરફોર્મન્સ RISC CPU અને ખાલી 35 સિંગલ વર્ડની ઇન્સ્ટ્રક્શનને તે લર્ન કરી શકે છે. ઓલ સિંગલ સાયકલ ઇન્સ્ટ્રક્શન એક્સેપ્ટ ફોર પ્રોગ્રામ બ્રાન્ચીસ વિચ આર 2 સાયકલ. અને તેની ઓપરેટિંગ સ્પીડ છે તે DC 20 MHz ક્લોક ઇનપુટ છે અને DC 200 NS ઇન્સ્ટ્રક્શન સાયકલ ને અપ ટુ 8K ઇન્ટુ 40 વોટ્સ ઓફ ફ્લેશ પ્રોગ્રામ મેમરી. એટલે કે એની જે મેમરી છે તે ફ્લેશ પ્રોગ્રામ મેમરી છે અને અપ ટુ 368 ઇન્ટુ 8 બાઇટ ઓફ ડેટા મેમરી રેમ. અપ ટુ 256 ઇન્ટુ 8 બાઇટ્સ ઓફ EEPROM ડેટા મેમરી. એટલે EEPROM નું ફૂલ ફોર્મ એમ થાય છે કે ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી. અને તેની પિન આઉટ કેપેબિલિટી છે કે આની જેવા બીજા જે ડિવાઇસ છે PIC16C 73B 74B 7677. પછી ઇન્ટરપ્ટ કેપેબિલિટી છે તે અપ ટુ 14 સોર્સ સુધીની એની કેપેબિલિટી છે ઇન્ટરપ્ટ માટેની. 8 લેવલ ડીપ હાર્ડવેર સ્ટેક. પછી ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રિલેટિવ એડ્રેસિંગ મોડ POR એટલે કે પાવર ઓન રીસેટ. PWRT પાવર અપ ટાઈમર ને ઓસિલેટર સ્ટાર્ટઅપ ટાઈમર અને વોચડોગ ટાઈમર વિથ ઇટ્સ ઓન ચિપ RC ઓસિલેટર ફોર રિલાયેબલ ઓપરેશન. એનું જે પ્રોગ્રામેબલ કોડ છે તે પ્રોટેક્શન છે. પાવર સેવિંગ સ્લીપ મોડ પણ અંદર અવેલેબલ છે. સિલેક્ટેબલ ઓસિલેટર ઓપ્શન. પછી તે લો પાવર છે અને હાઈ સ્પીડ છે. CMOS અને ફ્લેશ EEPROM ટેકનોલોજી. ફુલ્લી સ્ટેટિક ડિવાઇસ છે. ઇન સર્કિટ સિરિયલ પ્રોગ્રામિંગ ICSP Hue 2 pins. Single 5V in circuit serial programming capability. In circuit debugging Hue 2 pins. Processor read અને write access to program memory. રીડ અને રાઇટ કરીને પ્રોગ્રામને એક્સેસ કરી શકે છે. તેની ઓપરેટિંગ રેન્જ છે તે YM 2V થી 5.5 વોલ્ટ સુધીની મળે છે. હાઈ સ્વિંગ સોર્સ કરંટ 25 mA. કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ એન્ડ એક્સટેન્ડેડ ટેમ્પરેચર રેન્જ. એટલે કે કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીઝ માટે જે છે તે ટેમ્પરેચરની અલગ અલગ રેન્જમાં મળે છે. અને લો પાવર કન્ઝપ્શન એટલે કે તે ઓછો પાવર વાપરે છે. લેસ દેન 0.6 mA ટિપિકલ 3 વોલ્ટથી 4 MHz સુધીની અને 20 μA ટિપિકલ 3 વોલ્ટ ટુ 32 kHz અને લેસ દેન 1 μA ટિપિકલ સ્ટેન્ડ બાય કરંટ. ટ્રાન્સફોર્મરના બે પ્રકાર છે, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર અને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. અને અમે જે પ્રોજેક્ટમાં યુઝ કર્યું છે તે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. અને તેની કેપેસિટી એમ છે કે 230 વોલ્ટ ઇનપુટ આપીશું અને આઉટપુટમાં આપણને 12 વોલ્ટ મળશે અને તેની એમ્પિયર કેપેસિટી છે 500 mA. તો કે પહેલાં આપણે ટ્રાન્સફોર્મરની વાત કરીએ તો કે ટ્રાન્સફોર્મરનો જે પ્રિન્સિપાલ છે તે ટ્રાન્સફોર્મર આપણે મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. અને અંદર બે વાઇન્ડિંગને એવી રીતે ગોઠવવામાં આવે છે કે એક વાઇન્ડિંગ દ્વારા ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર બીજાને એમ અસર કરે. એક વાઇન્ડિંગના પ્રવાહમાં આપણે ફેરફાર કરવાથી તેના દ્વારા ઉત્પન્ન થતો ફ્લક્સ બીજા વાઇન્ડિંગની સાથે સંકળાય અને આના લીધે બીજા વાઇન્ડિંગમાં વીજ ચાલક બળ ઇન્ડ્યુસ થાય. એટલે કે જો પહેલા વાઇન્ડિંગમાંથી આપણે જે પ્રવાહમાં આપણે ફેરફાર કરીએ તો બીજા વાઇન્ડિંગના પ્રવાહમાં ફેરફાર થાય. પછી આપણે ફાઇલમાં જોઈએ કે આપણે ફાઇલમાં એમ કેમ લખ્યું છે. A step down transformer is a type of transformer and that converts the high voltage and low current from the primary side of the transformer and to the low voltage and high current value on the secondary side of the transformer. એટલે કે જો પ્રાઇમરી વાઇન્ડિંગ HV વાઇન્ડિંગ હોય તો તેમાં HV વાઇન્ડિંગ સાઇડ લો કરંટ હોય અને સેકન્ડરી વાઇન્ડિંગ LV હોય તો LV સાઇડ કરંટ વધારે હોય અને વોલ્ટેજ ઓછા હોય છે. The reverse of this known as a step down transformer. A transformer is a type of static electrical equipment that transforms electrical energy from primary side windings to magnetic energy in transformer magnetic core and again to the electrical energy on the secondary transformer side. એટલે કે જો એની પ્રાઇમરી સાઇડ ઇલેક્ટ્રિકલ એનર્જી આપે તો આપણે સેકન્ડરી સાઇડ ઇલેક્ટ્રિકલ એનર્જી
મળશે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર હેઝ વાઇડ વેરાયટી ઓફ એપ્લિકેશન ઇલેક્ટ્રિકલ સિસ્ટમ એન્ડ ટ્રાન્સમિશન લાઇન. એટલે કે સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર કે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હોય એની વાઇડ વેરાયટી એની અલગ અલગ પ્રમાણે તેની રેન્જ અલગ અલગ હોય છે. અને ઇલેક્ટ્રિકલ જે આપણે જે ઇલેક્ટ્રિકલ સિસ્ટમ છે કે ટ્રાન્સમિશન લાઇનમાં આપણે ટ્રાન્સફોર્મર બહુ હેવી કેપેસિટીના યુઝ થાય છે. Transformer is device that transfers electrical energy from one circuit to another inductively coupled conductors to the transformer coils. એટલે કે તે પ્રાઇમરીમાં એનર્જી આપે તો સેકન્ડરીમાં એમ ટ્રાન્સફર કરે છે, એવું જ કહે છે ને. Varying current in the first on primary windings create a varying magnetic flux in the transformer's core and thus a varying magnetic field through the secondary winding. This varying magnetic field induces a varying electromotive force or voltage in the secondary winding. This effect is called mutual induction. એટલે કે આપણે જે કીધું તે મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત પર આપણે કાર્ય કરે છે. Step down transformer is a device used for reducing the voltage of an electrical supply, usually to apply a particular piece of electrical equipment to be used. Transformer work fully AC and this is one of the reason why means electricity is AC. કે જે ટ્રાન્સફોર્મર છે તે ખાલી એસી પર જ વર્ક કરે છે. કેમ? કારણ કે એસીમાં આપણે જે ફ્રીક્વન્સી હોય છે 50 હર્ટ્ઝની, એ ફ્રીક્વન્સીને લીધે EMF ઇન્ડ્યુસ થાય છે અને આપણે ડીસી પર ચાલી નહીં શકતું. એનું કારણ છે કે ડીસીમાં ફ્રીક્વન્સી 0 હોય છે એટલા માટે. Step down transformer reduce voltage. Most power supply use step down transformer to reduce the dangerously high means voltage to safer low voltage. The input coil is called the primary and the output coil is called the secondary. એટલે કે જે પ્રાઇમરી જેને ઇનપુટ આપવામાં આવે છે તેને પ્રાઇમરી કોઇલ કહેવાય છે અને જેમાંથી આઉટપુટ લેવામાં આવે છે તેને સેકન્ડરી કોઇલ, સેકન્ડરી સાઇડ કહેવાય છે. Step down high voltage AC means to low voltage. AC varying current in the first or primary winding creates a varying magnetic flux. There is no electrical connection between the two coils. એટલે કે બે કોઇલ વચ્ચે કોઈ પણ એમ ઇલેક્ટ્રિકલનું આપણે કનેક્શન કરવામાં આવતું નથી, છતાં પણ એ વોલ્ટેજને ટ્રાન્સફર કરે છે. કેમ? કારણ કે ફ્લક્સ ઉત્પન્ન થાય છે અને EMF ઉત્પન્ન થાય છે. Instead they are linked by an alternating magnetic field created in the soft iron core of the transformer. Transformer waste very low power, so the output power is almost equal to the power in. એટલે કે ટ્રાન્સફોર્મર બહુ ઓછો પાવર વેસ્ટ કરે છે કે જેટલો આપણે ઇનપુટમાં આપીએ છીએ એટલો એના કરતાં એમ થોડો બહુ ઓછો લોસ વેસ્ટ થાય છે અને આપણને આઉટપુટમાં પાવર એને જેટલો મળી રહે છે જેટલો ઇનપુટમાં આપણે આપ્યો હોય. 3.2.3 ડાયોડ IN4007. ડાયોડનો ઉપયોગ આપણે આની અંદર રેક્ટિફાયર સર્કિટ માટે કરેલો છે કે એસી સિગ્નલને તે ડીસી સિગ્નલમાં કન્વર્ટ કરે. ડાયોડના બે છેડા હોય છે, એક એનોડ પોઝિટિવ અને કેથોડ નેગેટિવ. એનોડ જે છે તે બ્લેક સાઈડના જે બ્લેક સાઈડનો કલર છે તે સાઈડના ટર્મિનલને એનોડ પોઝિટિવ કહેવામાં આવે છે અને જે વ્હાઇટ કલરની જે પટ્ટી છે તેની સાઈડથી જે ટર્મિનલ નીકળે છે તેને આપણે કેથોડ માઇનસ કહીએ છીએ. ડાયોડ ઇઝ અ સેમિકન્ડક્ટર ડિવાઇસ ધેટ ઇસેન્શિયલી acts as a one-way switch for current. એટલે કે એક ટાઈપ એ સેમિકન્ડક્ટર ડિવાઇસ છે અને એક ટાઈપની વન વે સ્વિચ જેવું આપણે કહી શકાય. It allows current to flow easily in one direction but severely restricts current from flowing in the opposite direction. એટલે કે જે રિવર્સ ડાયરેક્શનનો કરંટ હોય તેને તે બ્લોક કરે છે અને એક જ ડાયરેક્શન માટે વર્ક કરે છે એટલે તે એસી કરંટનું ડીસીમાં રૂપાંતર કરે છે. આ જે ડાયોડ IN4007 છે તે 12 વોલ્ટ એસીને 12 વોલ્ટ ડીસી કરવા માટે વપરાય છે. 3.2.4 capacitor. The capacitor is a device that stores electrical energy in an electrical field. It is a passive electronic component with two terminals. The effect of capacitor is known as capacitance. While some capacitance exists between any two electrical conductors in proximity in a circuit. A capacitance is a component designed to add capacitance to a circuit. The capacitor was originally known as a condenser or condensator. This name and its coordinates are still widely used in many languages, but rarely in English.
One notable exception being condenser microphone, also called capacitor microphone. એટલે આ જે કેપેસિટર છે તે ઇલેક્ટ્રિકલ એનર્જીને ઇલેક્ટ્રોસ્ટેટિકના રૂપમાં ચાર્જ સ્ટોર કરે છે. એની અંદર બે પ્લેટ હોય છે, એક પોઝિટિવ પ્લેટ હોય છે અને એક નેગેટિવ પ્લેટ હોય છે. બે છેડાને આપણે શોર્ટ કરવાથી તેને આપણે ડિસ્ચાર્જ કરી શકીએ છીએ. તેને ચાર્જ કરવા માટે પોઝિટિવ અને નેગેટિવ બે છેડા આપણે બેટરીથી આપણે ચાર્જ કરી શકીએ છીએ અને એને ડિસ્ચાર્જ કરવા માટે બે છેડાને આપણે શોર્ટ કરવાથી ડિસ્ચાર્જ થાય છે. અને અંદર આપણે તેનો આ પ્રોજેક્ટમાં આપણે તેનો યુઝ કરીએ છીએ તો એ જે આપણે ડાયરેક્ટ વાપરીએ છીએ એને મળતો નથી. ડીસીને એની અંદર અમુક છે કહેવાય કન્વર્ટ કર્યા પછી આપણે અમુક પૂરી કરી જાય છે ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રોજેક્ટમાં અમે જે 5 volt, 12 volt and 15 volt or variable output voltages. They are also rated by the maximum current they can pass. Negative voltage regulators are available mainly for use in dual supply. Most regulators include some automatic protection from excessive current, overload protection and overheating and thermal protection. આ જે રેગ્યુલેટર ટાઈપની આઈસી છે તેના 3 ટર્મિનલ છે, ઇનપુટ, ગ્રાઉન્ડ અને આઉટપુટ. ઇનપુટમાં 12 વોલ્ટ આપીશું તો તે આપણને 5 વોલ્ટ રેગ્યુલેટ કરીને આપશે અને એના ગ્રાઉન્ડ છે આને ગ્રાઉન્ડ કરીશું. અને આનો ઉપયોગ અમે એટલા માટે જ કર્યો છે કે 12 વોલ્ટના આપણને એ રેગ્યુલેટ કરીને આપણને 5 વોલ્ટ આપશે. અને વોલ્ટેજ રેગ્યુલેટરની સાથે એક હીટ સિંક પર લગાવી છે કે જ્યારે આ વર્ક કરે છે ત્યારે તે ગરમ થાય છે અને ગરમ થઈને બળી ન જાય તે માટે હીટ સિંક લગાવી છે. અને એનો બીજો એના ઘણા બધા ઉપયોગ છે. એમાંથી ઓવરલોડ પ્રોટેક્શન અને ઓવરહીટિંગ માટે પણ એનો ઓવરહીટિંગ એટલે કે થર્મલ પ્રોટેક્શન માટે પણ તેનો યુઝ કરી શકીએ. એલઈડીનું પૂરું નામ એમ છે કે લાઇટ emitting diode. A light emitting diode is a semiconductor light source that emits light when current flows through it. Electrons in the semiconductor recombine with electron holes, releasing energy in the form of photons. The color of the light corresponding to the energy of the photons is determined by the energy required for electrons to cross the band gap of the semiconductor. White light is obtained by using multiple semiconductors or a layer of light emitting phosphor on the semiconductor device. LED છે એ પણ સેમિકન્ડક્ટર ડિવાઇસ છે અને બેઝિકલી એને બે જંક્શન હોય છે. બે જંક્શન એ P અને N જંક્શન છે. તેનો સિમ્બોલ ડાયોડ જેવો જ છે પણ એની સાથે તેના બે આઉટસાઇડ બે એરો હોય છે અને એના ટર્મિનલના નામ પણ એમ સેમ જ છે, એનોડ અને કેથોડ, પોઝિટિવ અને નેગેટિવ. LED છે તે ઇલેક્ટ્રોલ્યુમિનન્સના સિદ્ધાંત પર કાર્ય કરે છે. એટલે ઇલેક્ટ્રોલ્યુમિનન્સનો સિદ્ધાંત એટલે એવું કે તે સેમિકન્ડક્ટર છે, સેમિકન્ડક્ટર મટીરિયલ છે તેને કન્વર્ટ કરશે કે ઇલેક્ટ્રિકલ એનર્જી ઇન્ટુ લાઇટ એનર્જી અને તે ફોરવર્ડ વોલ્ટેજ ડિવાઇસ છે. પ્રોજેક્ટમાં એલઈડીનો ઉપયોગ અમે એટલા માટે કર્યો છે કે આ પ્રોજેક્ટ જ્યારે વર્ક કરતો હશે તો એ એલઈડી છે ને તે ઇન્ડિકેટ કરશે કે પ્રોજેક્ટ તમારો વર્ક કરે છે. એલસીડીનું પૂરું નામ છે લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. Liquid crystal display is a type of flat panel display which uses liquid crystal in its primary form of operation. LCDs consume much less power than LED and gas displays because they work on the principle of blocking light rather than emitting it. A liquid crystal display is combination of two states of matter, the solid and the liquid. LCD uses a liquid crystal to produce a visible image. LCD are super thin technology display screen that are generally used in laptop and computer screen. LCD's technology allow display to be much thinner when compared to cathode ray tube technology. A liquid crystal display is a flat panel display or other electronically modulated optical device that uses light modulating properties. Liquid crystal do not emit the light direct, instead using a backlight or reflector produce image in color. They uses the same basic technology except that arbitrary images are made up of a large number of small pixels, while other displays have
larger elements. એટલે આ પેરેગ્રાફમાં એમ કહેવા માંગે છે કે એલસીડી છે એ ફ્લેટ પેનલ ડિસ્પ્લે છે, અને ફ્લેટ પેનલ ડિસ્પ્લે છે એટલે કે એ લિક્વિડ અને ક્રિસ્ટલ એ બે મટીરિયલને એમ બનેલી છે. ટુ સ્ટેટ્સ ઓફ મેટર એટલે કે સોલિડ અને લિક્વિડ એ બે મટીરિયલની સોલિડ અને લિક્વિડની એ બેથી બનેલી ડિસ્પ્લે છે, અને તે સુપર થિન ટેકનોલોજીની ડિસ્પ્લે સ્કીન છે, અને તે કેથોડ રે ટ્યુબ ટેકનોલોજી કમ્પેર કરતાં વધારે એમ સારી છે અને રિલાયબલ છે. અને એલસીડીનો ઉપયોગ આની અંદર એટલા માટે કરેલો છે કે જે આપણે જે ઓબ્જેક્ટ સેન્સરથી જે સેન્સ થશે ઓબ્જેક્ટ અને જે કાઉન્ટ થશે માઇક્રો કંટ્રોલર દ્વારા, તે જે કાઉન્ટ થશે તે આપણને એલસીડી પર ડિસ્પ્લે થશે. પછી આગળ આવે છે આપણે બઝર. It is a one type of siren who denotes the fault and inform us about fault by create a voice. It's an also simple device which provide voice information to the administration. In this device contains the electrons coil which is vibrating on abnormal condition, and in output we obtain sound. Typical use: identification signal alarm. A buzzer is usually used as a warning sound. Car security, car reverse aid, home appliances, medical instruments, industrial equipments, notebook, camera, and etc. Two main technologies are used to generate sound. Magnetic and piezoelectric indicators include a built-in driving circuit, while transducers require an external source to create a tone. બજાર બજારમાં એમ કેવું હોય છે, કંઈ બી વોલ્ટ થાય તો તે સાયરન વગાડે, ને તે સાયરન એનું વર્કિંગ એમ છે કે આની અંદર એક કોઇલ હોય છે, તે કોઇલને આપણે સપ્લાય આપવામાં આવે છે ત્યારે તે વાઇબ્રેટ થાય છે, અને વાઇબ્રેટ થાય એટલે સાઉન્ડ જનરેટ થાય છે. અને એનો યુઝેસ એમ છે કે તે ઇન્ડિકેશન સિગ્નલ માટે અને અલાર્મ માટે તેનો આપણે યુઝ કરી શકીએ છીએ. પછી કારનું રિવર્સમાં આપણે જતા હોય ત્યારે, પછી કાર સિક્યુરિટી માટે, મેડિકલ, પછી ઇન્સ્ટ્રુમેન્ટ, ઇન્ડસ્ટ્રીયલ ઇક્વિપમેન્ટ, નોટબુક છે, પછી કેમેરામાં છે એ ક્લિક કરીએ તો સાઉન્ડ જનરેટ થાય. પછી બે મેન જે શું કહેવાય બઝર છે તે પછી એક્ટિવ અને પેસિવ ડિવાઇસ છે, ઓડિયો સિગ્નલિંગ ડિવાઇસ છે. પછી તે એક બાજુ આપણે બીજી બાજુ જોવા જઈએ તો તે ઇલેક્ટ્રોનિક ટ્રાન્સડ્યુસર છે, અને તેના બે ટર્મિનલ હોય છે, એક પોઝિટિવ અને એક નેગેટિવ. પોઝિટિવ ટર્મિનલ હોય છે તે લોંગ હોય છે, અને જે નેગેટિવ ટર્મિનલ હોય છે તે શોર્ટ હોય છે. ત્યાં પ્રોજેક્ટમાં આપણે બઝરનો ઉપયોગ એટલા માટે કરીએ છીએ કે જ્યારે ઓબ્જેક્ટ કાઉન્ટ થશે, આપણે ઓબ્જેક્ટ એક કાઉન્ટ થયું એટલે એક કાઉન્ટ થશે તો બઝર કાઉન્ટ કરશે, એટલા માટે કાઉન્ટ થયા હશે તેને રીસેટ કરવા માટે. તો દાખલા તરીકે કોઈ 5 ઓબ્જેક્ટ કાઉન્ટ થયા છે અને આ પુશ બટન પ્રેસ કરીશું તો ત્યારે જે એ 5 હશે ઓબ્જેક્ટ કાઉન્ટ થયેલા તો એ 0 થઈ જશે. એટલા માટે આ સ્વિચનો ઉપયોગ અમે આ રીસેટ પુશ બટન સ્વિચ તરીકે આનો ઉપયોગ કરેલો છે. Object sensor, it is used to sense the object and count the value signal to controller. ઓબ્જેક્ટ સેન્સર, આ જે પ્રોજેક્ટમાં અમે જે ઓબ્જેક્ટ સેન્સર વાપર્યા છે તે આઈઆર સેન્સર છે. આઈઆરનું ફૂલ ફોર્મ એમ થાય છે કે ઇન્ફ્રારેડ સેન્સર, અને ઇન્ફ્રારેડ સેન્સર છે તે બે ટાઈપમાં મળે છે. પહેલું છે તે RX અને બીજું છે તે TX, અને તે વેરિયસ અલગ અલગ એટલે કે સાઇઝમાં મળે છે. 3mm છે, 3mm, 5mm છે, એક્સેટ્રા. પછી જે ટ્રાન્સમીટર છે તે ઇન્ફ્રારેડ જે સ્પેક્ટ્રમ રેસ છે તે ટ્રાન્સમીટર દ્વારા ટ્રાન્સમિટ થશે, અને જે રિસીવર છે તે રિસીવરે ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રમ જે રેસ પેલા જેનાથી ટ્રાન્સમિટ થયા છે તે સિગ્નલને રિસીવ કરશે. અને જે ટ્રાન્સમીટર છે તે એ જે તેનો દેખાવ છે તે ટ્રાન્સફર છે, અને રિસીવર છે તે ડાર્ક કલરનું દેખાય છે. અને જ્યારે તેના પર આપણે વોલ્ટેજ એપ્લાય કરીશું ત્યારે તે સિગ્નલ ટ્રાન્સમિટ કરશે અને રિસીવર છે તે રિસીવ કરશે. અને જ્યારે આ ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રમ રેસ છે તે વચ્ચેથી એ ઓબ્જેક્ટ દ્વારા કટ થશે એટલે તે ઓબ્જેક્ટ જે છે પસાર થયો તે રિફ્લેક્શન બાય ઓબ્જેક્ટ એટલે આ જે ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રમ રેસમાંથી જ્યારે ઓબ્જેક્ટ પસાર થશે ત્યારે આ જે કિરણો છે
એ કટ થશે અને જે ઓબ્જેક્ટ છે તે કાઉન્ટ થશે કે આટલા ઓબ્જેક્ટ પસાર થયા. આ છે જમ્પર વાયર. જમ્પર વાયરનો ઉપયોગ અમે માઇક્રો કંટ્રોલર અને એલસીડીના કનેક્શન માટે કરેલો છે કે માઇક્રો કંટ્રોલર અને એલસીડીના કનેક્શન માટે જમ્પર વાયરનો યુઝ કરેલો છે. આ પ્રોજેક્ટનો સ્કીમેટિક ડાયાગ્રામ છે કે ઇનપુટ 230 વોલ્ટ સપ્લાય આવે છે, રેક્ટિફાઈ થાય છે, રેગ્યુલેટર દ્વારા 5 વોલ્ટ રેગ્યુલેટ થાય છે, પછી કેપેસિટર અંદર જોયેલા છે, ઓબ્જેક્ટ સેન્સર છે, પીક FH77 માઇક્રો કંટ્રોલર છે, પછી એલસીડીના કનેક્શન કરેલા છે, કન્વેયર બેલ્ટ છે, કન્વેયર બેલ્ટને ડીસી મોટરને 12 વોલ્ટનો સપ્લાય આપેલો છે, પછી આ ક્રિસ્ટલ 4 મેગાહર્ટ્ઝ જોડેલું છે. Working of project. Power supply is consisting of transformer, rectifier, filter and regulator. Power supply is derived from 230 volt input AC. Transformer gives step down voltage 12 volt AC. Diode IN4007 rectifies the AC voltage and makes 12 volt DC. For 70 microfarads capacitor makes it smooth DC with ripple in it. This input is fed to 3-pin regulator IC7805. 3-pin regulator IC7805 gives 5 volt DC fixed voltage. The circuit works on 5 volt DC supply. Microcontroller and other electronics components works on 5 volt DC supply. This idea is developed to monitor the conveyor belts moving with objects for counting operation in industries. The main principle behind the project is IR interruption. There are two pairs of IR sensors that are placed on either side of the conveyors at the measurable or sensing distance for an objects that are placed in opposite direction with respect to each other as they are both transmitter and receiver. The IR transmitter is known to emit a modulate IR light that is to be received on the other end receiver and thus fed to controller. The object moving on the conveyor belt has to pass through this sensor, due to which a signal gets transmitted to the microcontroller. I gets an interrupt signal from IR sensor and generates an increment to the count, and that is turned displays on LCD displays placed at the end of the conveyor. This system can also be provided with the buzzer to indicate the limit exceed. પહેલાં આપણે જે 230 વોલ્ટ ટ્રાન્સફોર્મરને આપીએ છીએ તે ટ્રાન્સફોર્મર આપણને 12012 વોલ્ટ સ્ટેપ ડાઉન કરીને આપે છે. એ જે 12012 વોલ્ટ છે તે આપણે IN4007 રેક્ટિફાયરને આપીએ છીએ અને રેક્ટિફાયર એ એસી સિગ્નલનું ડીસી સિગ્નલમાં રૂપાંતર કરે છે. અને પછી જે કેપેસિટર છે તે કેપેસિટર દ્વારા એ જે એને એ ડીસીને ફિલ્ટર કરવામાં આવે છે અને પછી IC7805 રેગ્યુલેટર ટાઈપની આઈસી છે તેને એ આઈસીને આપવામાં આવે છે અને આઈસી 12 વોલ્ટને 5 વોલ્ટ ફિક્સ્ડ ડીસી વોલ્ટેજમાં રૂપાંતર કરે છે. અને એ જે ડીસી 5 વોલ્ટ છે એ માઇક્રો કંટ્રોલરને આપવામાં આવે છે. અને માઇક્રો કંટ્રોલરમાં આપવામાં આવે છે એટલે માઇક્રો કંટ્રોલરમાં પ્રોગ્રામ જે રીતે ડિઝાઇન કરેલો છે તે રીતે માઇક્રો કંટ્રોલર વર્ક કરે છે. પછી બેટરી 12 વોલ્ટની બેટરી છે એ 12 વોલ્ટની બેટરી એ ડીસી મોટરને આપવામાં આવે છે. ડીસી મોટરને સપ્લાય આવતા ડીસી મોટર ઓન થાય છે અને ડીસી મોટરને ઓન થતાં કન્વેયર ફરે છે અને કન્વેયર ફરે છે એટલે એના ઉપર ઓબ્જેક્ટ હોય છે અને ઓબ્જેક્ટ પસાર થાય છે અને ઓબ્જેક્ટ હોય તે જે પસાર થાય છે તે IR સેન્સર જે ઇન્ફ્રારેડ કિરણો છે તેમાંથી પસાર થાય છે એટલે ઇન્ફ્રારેડ કિરણો કટ થાય છે અને ઇન્ફ્રારેડ કિરણો કટ થાય છે એટલે એ પછી ઓબ્જેક્ટ કાઉન્ટ થાય છે અને જે ઓબ્જેક્ટ કાઉન્ટ થાય છે તે આપણને LCDમાં ડિસ્પ્લે થાય છે. એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજીસ એન્ડ એપ્લિકેશન્સ. એડવાન્ટેજીસમાં આપણે જોઈએ તો કે ટાઈમ સેવ થાય છે, ઓછો પાવર વાપરે છે, ઇઝી ડિબગિંગ એન્ડ કરેક્ટિંગ એટલે કે એકદમ એમ કરેક્ટ એ કાઉન્ટ કરી શકે છે અને એક્યુરેસી તેની બહુ સારી છે. અને ડિસએડવાન્ટેજીસમાં જોઈએ તો કે એનો જે સ્ટાર્ટિંગ ખર્ચો છે તે ખર્ચો થોડોક વધારે છે અને જે સ્કિલ પર્સનની રિક્વાયર પડે છે કારણ કે જે માઇક્રો કંટ્રોલરનું પ્રોગ્રામિંગ કરવાનું છે તેના માટે સ્કિલ પર્સનની રિક્વાયર હોય છે. અને તેનો ઉપયોગ તે છે
કે ઇન્ડસ્ટ્રીમાં જ્યાં આગળ વોટર બોટલ્સનું પ્રોડ્યુસિંગ થતું હોય તેની કાઉન્ટિંગ માટે, સુગર પેકેટ જ્યાં પેકિંગ થતા હોય તેના કાઉન્ટ માટે, મેડિસિનના કાઉન્ટિંગ માટે, and many other finished product. This system can save a lot of time increasing the production rate. એટલે કે બહુ આની અંદર ટાઈમનો બહુ બચાવ થાય છે અને જે આગળ ફિનિશ પ્રોડક્ટનું કાઉન્ટિંગ જરૂરી હોય ત્યાં આગળ આ સેન્સર અને પ્રોજેક્ટનો આપણે યુઝ કરી શકીએ છીએ. ચેપ્ટર નંબર 4, Conclusion and Future Scope. Conclusion. When the industrial revolution took place in northeastern countries, it also led a high demand for workers or labor for cutting, drilling, etc. But as soon as technology replaced the need of humans, the demand for an error-free system raised, and hence not just that, but also the deciding factor of any industry seems to be its production, and hence it is equally important to speed up the production process by advancing technology. And hence this project is idea developed to increase the counting operation in an industry. It deals with generating a total value of objects moving on a conveyor after manufacturing and before packaging. એટલે કે નોર્થ વેસ્ટર્ન કન્ટ્રીમાં જે હાઈ ડિમાન્ડ હોય વર્કરની તેના જે કટિંગ છે, ડ્રિલિંગ છે, એક્સેટ્રા. બટ આજે ટેકનોલોજી એવી છે કે ટેકનોલોજી રિપ્લેસ થઈ છે અને માણસની જરૂરિયાતની જગ્યા important to speed up the production process by advancing technology. અને ઓબ્જેક્ટની ટોટલ વેલ્યુ જાણવા માટે ઓબ્જેક્ટ મૂવિંગ ઓન કન્વેયર આફ્ટર મેન્યુફેક્ચરિંગ એન્ડ બિફોર પેકિંગ. Future scope. In large scale industries for the counting purpose of objects under sorting system, that is also known as machine vision. Also in school and colleges for number students in the class with display up outside the classroom. In public transportation system like buses to count the number of passengers and providing an indication through buzzer for exceeding limit of passenger entering. એટલે આનો ફ્યુચર સ્કોપ એવો છે કે સ્કૂલ છે, કોલેજ છે તેમાં સ્ટુડન્ટની ગણતરી માટે પણ આપણે એનો ફ્યુચર સ્કોપમાં ઉપયોગ કરી શકીએ છીએ. ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ એટલે કે લાઇક બસીસમાં ટોટલ કેટલા પેસેન્જર છે તેના માટે કાઉન્ટિંગ માટે, અને તે લિમિટ ફૂલ થઈ જાય તો પછી તેના માટે બઝરનું ઇન્ડિકેશન પણ આપણે રાખી શકીએ છીએ. અને પછી લાસ્ટ છે રેફરન્સ. આ રેફરન્સમાં એ બતાવ્યું છે કે અમે રેફરન્સ કઈ જગ્યાએથી લીધું છે તેની માહિતી આની અંદર છે. આ પ્રોજેક્ટનો 6 સેમનો રિપોર્ટ છે, તેમાં અમે થોડુંક કરેક્શન કર્યું છે, થોડુંક ચેન્જીસ કર્યું છે, તો આપણે જોઈએ. આ ડ્રોઈંગ અમે જે પ્રોજેક્ટ છે તેની ડ્રોઈંગ લીધેલી છે. પછી આ એલસીડી છે તેની પણ ડ્રોઈંગ જે એલસીડી અમે વાપરી છે એની જ છે. પછી અંડર બેરિંગનો પણ યુઝ કરેલો છે. બેરિંગ જ્યાં આગળ કન્વેયર વપરાય છે ત્યાં આગળ બેરિંગ છે. આ ઓબ્જેક્ટ સેન્સર જે અમે માઉન્ટ કર્યા છે તેનો ફોટો લીધેલો છે. આ કન્વેયર છે, જે કન્વેયર અમે વાપરું છે તેનો ફોટો છે. આ ડીસી મોટર છે, જે ડીસી મોટર વાપરી છે એ જ છે. ને આ સ્કીમેટિક ડાયાગ્રામ પેલા પ્રોજેક્ટમાં તો એ જ છે. ને આ બ્લોક ડાયાગ્રામ અમે એમાં આ નવો એડ કર્યો છે. નવો કંઈ નથી, પણ ખાલી બ્લોક ડાયાગ્રામ પેલામાં નહોતો બતાવ્યો કે આ પ્રોજેક્ટમાં આ રિપોર્ટમાં અમે બતાવ્યો. બાકી બીજું બધું સેમ જ છે. ને આ એપેન્ડિક્સમાં અમે પ્રોગ્રામ એડ કરેલો છે કે અમે જે પ્રોગ્રામ જે લખ્યો છે અને માઇક્રો કંટ્રોલરમાં તે છે. આ ટ્રાન્સફોર્મર છે. ટ્રાન્સફોર્મરને ઇનપુટ આપણે 230 વોલ્ટેજ આપીશું. 230 વોલ્ટેજ આપીશું એટલે આપણે પછી સેકન્ડરીમાં 12 વોલ્ટ આપણને આઉટપુટ મળશે અને 500 મિલિયર એની મિલિયર કેપેસિટી છે. આ ટ્રાન્સફોર્મર આપણે જે સમજાવ્યું એવું જ છે. એના આઉટપુટનું જે અહીંયા જે આઉટપુટ આવે છે 12012 તે અહીંયા આગળ આ કનેક્ટરમાં આવે છે. આ જે બ્લેક વાયર છે તેમાં 12 વોલ્ટ આવે છે અને આ યલો છે તેમાં 0 વોલ્ટ આવે છે. પછી આ તેના દ્વારા જે 12 વોલ્ટ આવે છે તે રેક્ટિફાયર થાય છે. આ રેક્ટિફાયર થઈ જાય છે. પછી આ કેપેસિટર છે તેનાથી જે ડીસી હોય છે તેને સ્મૂથ કરવામાં આવે છે. પછી આ સ્મૂથ થઈ ગયા પછી આ જે
આઈસી વોલ્ટેજ રેગ્યુલેટર છે 7805 જે આપણને 5 વોલ્ટ રેગ્યુલેટ કરીને આપશે. આ ક્લોક ફ્રીક્વન્સી છે, તેનાથી જે માઇક્રો કંટ્રોલરને આપણે ચાલુ કરવું હોય તેના માટે ફ્રીક્વન્સી આપે છે. ફ્રીક્વન્સી 40 મેગાહર્ટ્ઝની આપે છે. પછી માઇક્રો કંટ્રોલર આપણું 5 વોલ્ટ પર ઓપરેટ થાય છે. માઇક્રો કંટ્રોલરનું નામ છે PIC16FH77. એની અંદર જેવી રીતે આપણે પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, અમારો પ્રોજેક્ટનો હેતુ એવો છે કે તે કાઉન્ટ કરે. તો તેના માટે અમે કાઉન્ટરનો પ્રોગ્રામ લખેલો છે, તેના રીતે તે રન કરશે. પછી આ જે છે તે રેજિસ્ટર છે, આ રેજિસ્ટર છે. પછી આ જે દેખાય છે તે LED છે. પછી આ બઝર છે. બઝરનું કામ એમ છે કે જે કાઉન્ટ થશે ત્યારે બઝર સાઉન્ડ કરશે. પછી LCD છે. LCDનું પૂરું નામ લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે છે, જે માઇક્રો કંટ્રોલરમાં પ્રોગ્રામ કરેલો છે. તેના દ્વારા આપણે માઇક્રો કંટ્રોલરથી જ કનેક્ટ કરેલી છે. તો જે એના બે સેન્સર છે, IR સેન્સર છે, જે IR સેન્સર છે તે IR સેન્સરમાં બે પેર છે. તેમાં એક ટ્રાન્સમીટર છે, આ ટ્રાન્સમીટર છે ને આ રિસીવર છે. તેને આપણે બે આમ સામસામે રાખીશું તો તે જે ટ્રાન્સમીટર છે તેનાથી ઇન્ફ્રારેડ ઇયોનો ટ્રાન્સમિટ થશે ને આ રિસીવર છે તેનાથી રિસીવ થશે. જે વચ્ચે જે ઓબ્જેક્ટ પસાર થશે એ કટ થશે ઇન્ફ્રારેડ ઇયોનો ને ઓબ્જેક્ટ આપણો કાઉન્ટ થશે ને જે ઓબ્જેક્ટ આપણો કાઉન્ટ થશે તે આપણે આ LCD પર આપણને ડિસ્પ્લે થશે. આ કન્વેયર બેલ્ટ છે. કન્વેયર બેલ્ટ પછી આ બીજી જગ્યા છે ત્યાં આગળ IR સેન્સર આપણે માઉન્ટ કરીશું. આ DC મોટર છે. DC મોટર 12 વોલ્ટ પર ઓપરેટ થાય છે. એને આપણે બેટરીની સપ્લાય આપીશું એટલે કન્વેયર બેલ્ટ પડશે અને કન્વેયર બેલ્ટ પડશે એટલે જે આપણે ઓબ્જેક્ટ મૂકીશું એ અહીંયાથી પસાર થશે. તો જ્યારે આપણે અહીંયાથી IR સેન્સર માઉન્ટ કરીશું ત્યારે પછી ઓબ્જેક્ટ કાઉન્ટ થશે. આ પુશ બટન સ્વિચ છે. એનો ઉપયોગ આપણે આ પ્રોજેક્ટમાં એમ કરીશું કે જે કાઉન્ટ થયા હશે, જેટલા કાઉન્ટ દાખલા તરીકે આપણે 2 કાઉન્ટ થયા હશે તો આ પુશ બટનને આપણે પ્રેસ કરીશું તો 0 થઈ જશે. આ અમારો પ્રોજેક્ટનું નામ છે આ ઓબ્જેક્ટ આપણે પહેલાં આપણે 230 વોલ્ટ ઇનપુટ સપ્લાય આવશે તે ઇનપુટ સપ્લાય આપણે ટ્રાન્સફોર્મરમાં આવશે. ઇનપુટ સપ્લાય 230 વોલ્ટ આપશે એટલે આઉટપુટમાં આપણને 12 વોલ્ટ મળશે. 12 વોલ્ટ મળશે તે કનેક્ટરથી અહીંયા આગળ આપણે કનેક્ટ કરેલા છે. કનેક્ટર પછી અહીંયા આગળ 12 વોલ્ટ આવે છે. 12 વોલ્ટ આપણે આ ડાયોડને આપેલા છે. ડાયોડ આપણને એસીનું DC કરીને આપશે. એસીનું DC કરશે એટલે પછી આ IC છે એ વોલ્ટેજ રેગ્યુલેટર ટાઈપની IC છે. આ આપણને 7805 છે. એ આ IC આપણને 5 વોલ્ટ રેગ્યુલેટ કરીને આપશે. એ 5 વોલ્ટ આપણે આ માઇક્રો કંટ્રોલરને આપીશું. માઇક્રો કંટ્રોલરનું નામ PIC16FH77 છે. એ માઇક્રો કંટ્રોલરમાં આપણે જે પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે તે પ્રોગ્રામની ડિઝાઇન એટલે માઇક્રો કંટ્રોલર રન કરશે. માઇક્રો કંટ્રોલર રન કરશે એટલે પછી આપણે જે બે IR સેન્સર લગાવેલા છે, બે પેર છે, એક ટ્રાન્સમીટર છે, એક રિસીવર છે. ટ્રાન્સમીટર અને રિસીવર આપણે આ કન્વેયર બેલ્ટ પર આપણે માઉન્ટ કર્યા છે. એક ટ્રાન્સમીટર છે અને એક રિસીવર છે. એ પછી જે આપણે કાઉન્ટ થશે તે આપણને આ LCD પર ડિસ્પ્લે થશે. આપણે આ કન્વેયર બેલ્ટમાં DC મોટર જોડેલી છે. DC મોટરને સપ્લાય આપીશું એટલે કન્વેયર પડશે. આ DC મોટરને આપણે આ સપ્લાય આપીએ છીએ. આ જે સપ્લાય પસાર થશે પછી આ જે ઓબ્જેક્ટ મૂકેલું છે તે કાઉન્ટ થશે ને એ આપણને આ LCD પર ડિસ્પ્લે થશે. એક વાર